जय स्वामीनारायण। विद्यार्थी मित्रों, आज आप धोरण आठ में सातमो पाठ आबोहवा की फेरफारों पार्ट बे एम आपड़े आज वातावरण हवामान ग्रीन हाउस इफेक्ट और ग्लोबल वार्मिंग एना विषे आपणे अभ्यास कर्यो छे। तो थोड़ा पॉइंट बीजी वार जोई लीए तो पृथ्वीनी चारे बाजू वीटड़ाईने आवेला हवाना आवरणने वातावरण कहे छे, ए आपणे जोयुं हतुं। त्यार पछी हवामान कोई पण प्रदेश ना तापमान भेज अने वरसादनी टूंका गाळानी सरेराश स्थिति एने आपणे हवामान कहेवामां आवे छे। त्यारबाद मैं तमने ग्रीन हाउस इफेक्ट जे नेट हाउस छे या ठंडी आबोहवा धरावता देशो छे अने सूर्यताप ओछो अनुभवाय छे त्यां शाकभाजी वृक्षोनो विकास अटके छे, एटला माटे कांच के कापड़नी छत राखवामां आवे छे जेने आ ग्रीन हाउस इफेक्ट कहेवामां आवे छे। त्यारबाद आपणे ग्लोबल वोर्मिंग એટલે કે પૃથ્વીના વાતાવરણને ગરમ કરનારી ગ્રીન હાઉસ ઇફેક્ટ સૂર્યના કિરણો સાથે આવીને વાતાવરણમાં આવ્યા પછી પૃથ્વી પર અથડાઈને પરાવર્તન પામતી નથી, એટલે કે ગરમી અહીંયા ને અહીંયા પૃથ્વી પર રહે છે, એના વિશે ગ્લોબલ વોર્મિંગ વિશે આપણે અભ્યાસ કર્યો હતો। હવે આપણે જોઈશું આગળ તો આજે આપણે જોવાનું છે મિથેન વિશે। તો મિથેન ઈસવીસન 1750 માં 315 પીપીએમ માંથી 2005 માં 1764 પીપીએમ જેટલું ધરખમ વધારો જોવા મળે છે। કયા કારણોસર તમે જુઓ તો મિથેનનું વાયુનું ઉત્સર્જન થાય છે? તો પશુઓના ઉચ્છવાસ અને ચયાપચયની ક્રિયા એના દ્વારા 14 કરોડ ટન મિથેન વાયુ ઉત્સર્જન થાય છે। ડાંગરની ખેતીમાં 15 કરોડ ટન અને સેન્દ્રીય કચરો સળવાથી 7 કરોડ ટન મિથેન વાયુનું ઉત્સર્જન થાય છે। ત્યાર પછી નાઇટ્રસ ઓક્સાઇડ નું પ્રમાણ 270 પીપીએમ થી વધીને હાલ 319 પીપીએમ થયું છે। તો આ રીતે ક્લોરોફોરા કાર્બન સીએફસી વાયુ જે છે એ સામાથી વધે છે। જો ફોર્મ પ્લાસ્ટિક ફ્રીજ એસી એરોસેલ સ્પ્રે વગેરેના વપરાશથી સીએફસીનું પ્રમાણ વધે છે, ક્લોરોફોરા કાર્બનનું પ્રમાણ વધે છે। હવે આપણે જોઈશું ખાસ આઈએમપી પ્રશ્ન તમારો છે આજે આપણે સમજવાનો છે, અને આ પ્રશ્નનો સવાલ જે છે એ જુઓ, ગ્લોબલ વોર્મિંગની અસરો। હવે આ જે અસરો છે કઈ કઈ અસરો છે? તો એના કારણે તમે જો વનસ્પતિની ઉત્પત્તિ વૃદ્ધિ અને આયુષ્યમાં ફેરફાર થયો છે, વનસ્પતિ વૃદ્ધિ વિકાસ માં ફેરફારો થયા છે, પક્ષીઓની અમુક જાતિઓ લુપ્ત થઈ ગઈ છે, દાખલા તરીકે ચકલી અને ગીધ ત્યાર પછી આગળ આપણે જોઈશું
हिमालय की 2000 हिम नदियों पिघली गई है। हिमालय की हिम नदियों पिघलवा मांडी। आ बड़ी असरो ग्लोबल वार्मिंग की है। त्यार पछी छेल्ला 10 वर्ष में दुष्काळ वावाझोडું पूर वगैरे में वधारो थयो छे। त्यार बाद आगळ आपणे जोईए तो ज्यां ओछो वरसाद पड़तो त्यां वधु पड़े छे, ज्यां ओछो वरसाद हतो त्यां वधु पड़े छे, अने ज्यां वधु हतो त्यां ओछो पड़े छे। उदाहरण तरीके आपणे जोईए चेरापूंजी वधु वरसाद स्थळ राजस्थान। तो पहला चेरापूंजी में वधारे वरसाद पड़तो हतो, हवे ओछो थई गयो छे, अने राजस्थान में हवे वधारे वरसाद थवा लाग्यो छे। त्यार बाद आगळ आवशे आपणे, आपणे जोई लीधुं छे आगळ मुद्दाओ। त्यार पछीना मुद्दा जोईए पॉइंट नंबर 6। तो खेतीमां कठोळ उत्पादन ओछुं थई गयुं, खेतीमां कठोळ नुं उत्पादन ओछुं थई गयुं। त्यारबाद आगळ जमीनमां पाणीनुं स्तर घटी गयुं, जमीनमां पाणीनुं स्तर घटी गयुं छे। त्यारबाद आगळ आवशे तापमान वधवाथी माणसो डिहाइड्रेशन कुपोषणनो शिकार बन्या। तापमान वधवाथी माणसो डिहाइड्रेशन नो शिकार बन्या। त्यारबाद आवे छे ऋतुचक्र में परिवर्तन आव्या, ऋतुचक्र में परिवर्तन आया छे। त्यार बाद खेती उत्पादन में घटाड़ो, खेत उत्पादन में घटाड़ो विविध रोगों नो प्रमाण वध्यु छे। त्यार बाद अहीं मालदीव बांग्लादेश फिलिपाइन्स टापू वेस्टर्न डी टापू ऑस्ट्रेलिया खंडना काठाना विस्तारों टूंक समय में डूबी जैसे कहवाई है। ग्रीन पीस नामनी संस्था मुजब 2100 में गुजरात में वसता आश्रे 55 लाख लोगों ने स्थलांतर करव पड़े। वैश्विक तापमान वधवा थी फूलों खुशबू गुमाई रहा है અને મધપુરા નાશ થઈ ગયા છે, મધપુરા નામશેષ થઈ ગયા છે। તો વિદ્યાર્થી મિત્રો આપણે જોયું તો ખાસ આઈએમપી પ્રશ્ન છે, ધ્યાનમાં રાખજો તમે, આ પ્રશ્ન પરીક્ષામાં પૂછાઈ શકે તેવો છે।
હવે આપણે બીજી વાર એને રિમાઇન્ડ કરી લઈએ, તૈયાર કરી લઈએ. ધ્યાન રાખજો, સૌથી પહેલા આપણે જોઈશું અસરો. તો અસર નંબર વન, ગ્લોબલ વોર્મિંગ અસરોમાં વનસ્પતિ વૃદ્ધિ વિકાસમાં ફેરફાર થયો છે, પક્ષીઓની અમુક જાતો લુપ્ત થઈ ગઈ છે, ચકલી અને ગીધ હિમાલયની હિમનદીઓ પીગળવા માંડી છે, છેલ્લા 10 વર્ષમાં દુકાળ વાવાઝોડું પૂર એમાં વધારો થયો છે, જ્યાં ઓછો વરસાદ હતો ત્યાં વધુ વરસાદ પડે છે, જ્યાં વધુ હતો ત્યાં ઓછો પડવા લાગ્યો છે, ચેરાપુંજીમાં વધારે વરસાદ હતો હવે ઓછો થઈ ગયો, અને રાજસ્થાનમાં ઓછો હતો વરસાદ એની જગ્યા પર અત્યારે વધારે વરસાદ પડે છે, ખેતીમાં કઠોળનું ઉત્પાદન ઓછું થઈ ગયું છે, જમીનમાં પાણીનું સ્તર ઘટી ગયું છે, તાપમાન વધવાથી માણસો ડિહાઈડ્રેશનનો શિકાર બન્યા છે, ઋતુચક્રમાં પણ તમે જુઓ મોટાભાગે પરિવર્તન આવવા લાગ્યા છે, ખેતીના ઉત્પાદનમાં ઘટાડો થયો છે, વિવિધ રોગો ડેન્ગ્યુ મેલેરિયા સ્વાઇન ફ્લૂ અને અત્યારે જે ચાલે છે એ પ્રમાણે વિવિધ રોગોનું પ્રમાણ વધી ગયું છે, મધપુરા પણ નામ સેજ થઈ ગયા છે. તો વિદ્યાર્થી મિત્રો આ જે પ્રશ્ન છે એને તૈયાર કરી પોતાની નોટબુક પર દરેક વિદ્યાર્થીએ ખાસ લખી નાખવાનો રહેશે. હવે આપણે આના પછીના પીરિયડમાં ગ્લોબલ વોર્મિંગથી બચવાના ઉપાયો જોઈશું. તો વિદ્યાર્થી મિત્રો આજે આપણે આટલે સુધી રાખીશું, અને ખાસ દરેકને સૂચના કે ચલાવેલા ટોપિક ખાસ તૈયાર કરી નાખવો, કારણ કે આ પરીક્ષામાં પૂછાય એવો પ્રશ્ન છે. તો આ સાથે આપણો આજે પ્રિય પૂરો થાય છે. સજાનંદ સ્વામી મહારાજની જય. દરેક વિદ્યાર્થી મિત્રોને જય સ્વામિનારાયણ. તૈયારી કરવી. જય સ્વામિનારાયણ.